લાઠીની સિકલ બદલી દેનાર ભામાશાનું મન મુંજાય તેવી તંત્રની નાલેશી. ભવાની ગાર્ડન સ્થાનિક તંત્રની બેદરકારી ડમ્પિંગ સાઇટ બની રહી છે. કવિ કલાપીની પંક્તિ જ્યાં જ્યાં નજર મારી ઠેરે ત્યાં યાદી પરી આપણીથી તદ્દન ઉલટું ચિત્ર ઉપસી રહ્યું છે. ભવાની જેમ્સના મોભી ભામાશા મંજીભાઈ ધોળકિયાના આર્થિક સહયોગથી શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરતા અનેક સંકુલો પૈકી ભવાની ગાર્ડનની દુર્દશાથી દિલ દ્રવી ઉઠે તેવી કોઈપણ સ્વાર્થ વગર શહેરના બુનિયાદી વિકાસમાં સી ભાળો આપી સરકારને ઉજળી કરી દેનાર દાન તો દાન નહીં અલકઈ અલિપ્ત બને છે. દીધેલા દાન ઉપર તો તેનો કોઈ અધિકાર રહેતો નથી. દાન સ્વીકારનારની જવાબદારી શરૂ થઈ જાય છે. લાઠી શહેરના વડીલો માટે આશીર્વાદરૂપ બનાવવા ઉદ્દેશ્યથી શહેરની મધ્યમમાં બનાવેલ ભવાની ગાર્ડનની અંદર પ્રવેશ કરતા દિલ દ્રવી ઉઠે તેવી અવ્યવસ્થા, તૂટેલ બાંકડા, લટકતા ઝૂલા, ચૂકાયેલા ફૂલ છોડ, ઝાડ સફાઈનો અભાવ, બગીચાને બદલી ડમ્પિંગ સાઇડ હોય તેવી હાલત કેમ સ્થાનિક પાલિકા કે વહીવટીતંત્ર શું કરે. લાઠીના મૃદુ હૃદયના રાજવી કવિ કલાપીની એક પંક્તિ જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી ભરી આપની આ તદ્દન ઉલટું ચિત્ર દેખાઈ રહ્યું છે. લાઠી શહેર આરોગ્ય, શિક્ષણ, જળ, બાગ બગીચા કે આથી પછાત પરિવારોની બહારે આવતા ભવાની જેમ્સના મોભી ભામાશા મંજીભાઈ ધોળકિયાનું પણ મુંજાય તેવી સ્થાનિક તંત્ર તરફથી નાલીશે કેમ. શરમ કરો શરમ, લાઠી માટે પ્રાણ પાથરતા આવા ઉદાર દાતા રત્નોના દાન ના હેતુ સરે તે જોવાની જવાબદારી તમારી નથી તો શું પાડોશી દેશની છે. ગ્રામ વિકાસના ઉદાર હાથે સખાવત કરતો દાતા પરિવારને કેવો મેસેજ જશે આવી બેદરકારીથી. ભવાની ગાર્ડન પૂર્વવત કરો તેવી શહેરીજનોમાં બુલંદ માંગ. રિપોર્ટ નટવાલાલજી ભાતિયા.